Hello friends, welcome to our lecture series. I am Prakash Virja and now the start of question number 20. Density of state. તો કોઈ પણ વેવનું એક ફંક્શન છે કે સ્વરૂપ છે એની આપણે ઘનતા કેટલી હોય એ આપણે જોવાની છે. To know the number of allowed energy value which are lying between a given energy E and E plus del E, a three-dimensional lattice is set of in which 1 upon A, 1 upon B and 1 upon C are the side of a unit cell. આપણે આ ક્રિસ્ટલ સ્ટ્રક્ચર માટેનું છે કે ડેન્સિટી હોય કે આપણે કોઈ ક્યુબિક છે એના માટેનું ડેન્સિટી કેટલી છે એ આપણે જોવાનું. 1 upon A, B અને C વે શું છે કોઈ પણ ક્યુબિકની બાજુનું માપ છે. તો એ આપણે હવે છઠ્ઠા સેમમાં જોવાનું છે, પણ આપણે અહીંયા એકની થિયરી આવી છે તો લઈ લઈ. 1 upon A, 1 upon B અને 1 upon C are the unit cell. Unit cell means કે ક્રિસ્ટલ છે એમાં એકમ ચોરસ કે એકમ 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટર એટલે કે એને શું કહેવાય યુનિટ સેલ. એકમ ક્ષેત્રફળવાળું, એકમ ઘનતાવાળું તમે જે કહો હોય. તો એનર્જી ઇઝ ધ ગિવન એઝ 2 પાઈ upon h cut square is equal to nx square pi square upon a square plus ny square અહીં સ્ક્વેર આવશે ny સ્ક્વેર અપોન પાઈ સ્ક્વેર અપોન બી સ્ક્વેર અહીં આવશે સ્ક્વેર. ઓકે, અહીંયા પણ સ્ક્વેર આવશે અને nzનો પણ સ્ક્વેર આવશે, એ મિસ્ટેક છે. nx સ્ક્વેર પાઈ સ્ક્વેર અપોન a સ્ક્વેર પ્લસ ny સ્ક્વેર અપોન પાઈ સ્ક્વેર અપોન બી સ્ક્વેર પ્લસ nz સ્ક્વેર અપોન પાઈ સ્ક્વેર અપોન સી સ્ક્વેર. અથવા તમે આમ પણ લખી શકો છો કે 8me અપોન h કટ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ પાઈની વેલ્યુ નીચે લઈ આવ્યા છે તો n પાઈ એક્સ સ્ક્વેર અપોન એ સ્ક્વેર ny સ્ક્વેર અપોન બી સ્ક્વેર ને nz સ્ક્વેર અપોન સી સ્ક્વેર. નાવ વી વોન્ટ ટુ નો ધ નંબર ઓફ લેટાઇસ એલિમેન્ટ ઇઝ એનર્જી બિટવીન E એન્ડ E પ્લસ ડેલી. તો E અને E પ્લસ ડેલી શું છે કે કોઈ પરમાણુ છે તેની પ્રથમ કક્ષા અને બીજી કક્ષામાં વચ્ચેની એનર્જી કે ઇલેક્ટ્રોનની બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં જવું હોય, ત્રીજીમાંથી બીજી કક્ષામાં જવું હોય કે ચોથીમાંથી ત્રીજી કક્ષામાં જવું છે, બે એનર્જી કક્ષા વચ્ચેનો જે ડિફરન્સ છે એનર્જીનો એ શું છે E પ્લસ ડેલી. ઇફ અ સ્પીયર ઇઝ ઓફ રેડિયસ r ઇઝ ઇક્વલ ટુ રેડિયસ મીન્સ કે એની ન્યુક્લિયસથી રેડિયસ શું છે ઇલેક્ટ્રોનનું તો અહીં પરમાણુ ટૂંકમાં કક્ષાનું રેડિયસ છે કે r ઇઝ ઇક્વલ ટુ 8me અપોન h સ્ક્વેર ઇઝ કન્સિડર્ડ. તો યાદ રાખજો કોઈ પણ પરમાણુ માટેની રેડિયસનું સૂત્ર શું છે કે r ઇઝ ઇક્વલ ટુ √8me અપોન h સ્ક્વેર. નાવ ધ ટોટલ વોલ્યુમ ઓફ ધ સ્પીયર ઇઝ, હવે આપણે ઘનતાનું વોલ્યુમ માટે કદ માટેનું સૂત્ર શું છે કે કોઈ પણ ગોળાનું 4/3 પાઈ r ક્યુબ. તો r ક્યુબ ઇઝ ઇક્વલ ટુ √8me upon h square એની વેલ્યુ મૂકી દો 4/3 ઇન્ટુ પાઈ ઇન્ટુ 8me h સ્ક્વેર 1/2 ની રેસ્ટ ટુ 3 ઘાત છે r ઘાત રેડી એટલે કે 3/2 રેસ્ટ આવી જશે. એન્ડ વોલ્યુમ ઓફ વન લેટાઇસ એલિમેન્ટ ઇઝ 1 upon abc. કોઈ પણ ક્યુબિક મીન્સ કે ક્રિસ્ટલ છે એનું કોઈ પણ એક ક્યુબિકની વોલ્યુમ શું થશે 1 upon abc. abc મીન્સ કે A is a length, B is a width and C is a height. Hence the number of lattice element up to energy E would be given as, હવે યાદ રાખજો ખાસ number of lattice તો n of E is equal to 1 upon 8 into 4 pi upon 3 into 8me h square raised to 3/2 into 1 upon 1 by ABC. ઓકે, તો આ લેટાઇસ છે અને લેટાઇસનું ઇન્વર્સેબલ છે એ નંબર ઓફ લેટાઇસ થશે. ઓકે, નાવ એની 1 upon 8 4 pi upon 3 એબીસી ડેનોમીટર ટુ ડેનોમીટર અંશમાં જશે તો એબીસી ઇન્ટુ 8me upon h સ્ક્વેર ઇન્ટુ રેસ ટુ 3/2 એની 4 pi upon 3 વેર એબીસીની કન્વર્ટ શેમાં કરી નાખ્યું છે વોલ્યુમમાં h સ્ક્વેર. અહીંયા તમે જોશો કે hનો સ્ક્વેર કેન્સલ તો શું વધશે hનો ક્યુબ. તો અહીં hનો ક્યુબ આવી ગયો છે. નાવ 2me upon 3/2 તો આ 8 ઉપર જાય એટલે 2 ની 3 ઘાત થઈ જાય
તો બેની એક 8નું સોલ્યુશન અને આનું સોલ્યુશન શું મળશે કે 2me 3/2. Now where ABC is a volume of lattice element, let GEDE be the number of state whose the energy lies between E and E plus del E. તો એની આ તો નંબર ઓફ લેટાઇસ હતા અને જી શું છે કે લેટાઇસની વચ્ચેની રહેલી એનર્જી છે, એનર્જી કક્ષા. G is known as a density of state. ઓકે, તો G ને શું કહેવાય? ડેન્સિટી ઓફ સ્ટેટ. તો નાવ એની ઇઝ ઇક્વલ ટુ 0 ટુ E, એટલે કે મીન્સ કે પોતાના સ્થાનથી કે આ બીજી કક્ષા સુધીના વચ્ચે રહેલી એનર્જીને ઇન્ટિગ્રેશન કરી નાખો તો શું થઈ જાય? ડેન્સિટી ઓફ સ્ટેટ G ઇન્ટુ ડી. નાવ G, હવે G આપણે કરતાં કરવા આવે તો ઇન્ટિગ્રેશન પહેલાં દૂર કરવું પડશે, તો બંને બાજુ શું લગાડવું પડે? ડેરિવેટિવ. તો એન ડી એન ઈ અપોન બંને બાજુ તમે ઇન્ટિગ્રેશન નહીં ડેરિવેટિવ કરો તો આ ઇન્ટિગ્રેશન દૂર થાય, અહીંયા ડેરિવેટિવ આવી જાય, અહીંયા ડેરિવેટિવ આવી જાય, ઇન્ટિગ્રેશન દૂર થાય તો ડી એન ઈ અપોન આઈ ડી ક્યાં જાય? છેદમાં જશે. તો જી બરાબર શું? જી ઇઝ ઇક્વલ ટુ ડી એન ઈ અપોન ડી. જી નાવ ડી અપોન ડી કોમન કાઢ્યા છે અને એનીનું આપણે ઇક્વેશન મૂક્યું છે 4π/3 ઇન્ટુ વી અપોન એચ ઘન ઇન્ટુ 2me 3/2. નાવ જી ઇઝ ઇક્વલ ટુ 4πv ને કોમન કાઢી નાખો, 3h ઘન એ કોમન કાઢી નાખો. હવે ડી અપોન ડી કે 2me 3/2નું ડેરિવેટિવ કરો તો શું બનશે? આ 3/2 જે રેસ્ટ છે એ આગળ આવી જશે અને શું થશે? 2m એનું તો એની સાપેક્ષે 1 થઈ જશે ઇન્ટુ e raised to 1/2. નાવ જી ઇઝ ઇક્વલ ટુ v અપોન 4π સ્ક્વેર 2m upon h cut square 3/2 into 1/2. ટુ કેન્સલ કરી દીધા છે. ડાયરેક્ટ આ સ્ટેપમાં તમે આ સ્ટેપ એને લખી નાખશો. ઓકે, નાવ in case of the theory of solid, a state can be occupied by 2 electrons. G is equal to v dash upon 2 pi square 2m upon h cut square 3/2 into 1/2. હવે એ બંને 2 ઇલેક્ટ્રોન માટે હતા, એમાં 1 ઇલેક્ટ્રોન માટે લેવાનું તો બાય 2 તમે કરી નાખશો તો શું જાય છે કે 2 પાઈ 4ની જગ્યાએ 2 અડધા થઈ જશે. ઇન ટર્મ ઓફ મોમેન્ટમ વી ટેક E is equal to p square upon 2m in equation 1. So n of p is equal to 4π/3 into v upon h cube 2m into એની જગ્યાએ શું છે? p square upon 2m raised to 3/2. np 4π/3 v upon h cube 2m cancel, p square નો 2 cancel તો p cube. Now gp is equal to d upon dp, np is equal to 4π/3 v upon h cube 3 આગળ આવી જશે ડેરિવેટિવમાં તો 3p સ્ક્વેર. નાવ 4π v p સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ અપોન h ક્યુબ ઇઝ ઇક્વલ ટુ vp સ્ક્વેર h કટમાં કન્વર્ટ કર્યા છે એટલે શું થઈ જશે? 2π સ્ક્વેર અપોન h કટ ક્યુબ. ઓકે, consider 2 electron per state is vp square upon pi square upon h cube. આ 2 ઇલેક્ટ્રોન માટે હતા, આ કોઈ 1 ઇલેક્ટ્રોન માટે છે. ઓકે, તો અહીં આપણે ડેન્સિટી ઓફ સ્ટેટ ઇઝ અ ક્વેશ્ચન ઇઝ ઓવર. ઓકે, તો આ ક્વેશ્ચનમાં ક્રિસ્ટલ માટેનું જ આપણે લેવાનું હતું, તો તોય પણ 2 ઇલેક્ટ્રોનનો પેર માટે કે 2 ઇલેક્ટ્રોન વચ્ચેનું જે એનર્જી રહેલી છે એને નંબર ઓફ એનર્જી કહી શકાય. તો એની પછી એને જી તો વચ્ચેની જે અંતર છે એને તમે ડેન્સિટી ઓફ સ્ટેટ કહી શકશો ને ઇન્ટિગ્રેશન કરો એટલે જીનું ઇક્વેશન મળી જશે. પછી એની આપણે 2m p સ્ક્વેર અપોન 2m વેલ્યુ મૂકીને એના આપણે ઇક્વેશન મળ્યા. તો અહીંયા આપણો ક્વેશ્ચન નંબર જે 20મો છે અને લાસ્ટ છે થિયરી આ પાર્ટની પૂરી થાય છે. ઓકે, સો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.